સુરતના બારડોલી તાલુકાના નિણત ગામે આવેલી પ્લાય બનાવતી હાઇટેક બોર્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં 3 વ્યક્તિ દાઝ્યા હતા, જે પૈકી 1 મહિલાની હાલત ગંભીર હોવાથી તેને સારવાર અર્થે બારડોલી સ્મારક હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. બારડોલી તાલુકાના નિણમ ગામ ખાતે પ્લાય બનાવતી હાઇટેન બોર્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એક વિભાગમાં અચાનક આગ ફાટી નીકળતા ભાગદોડનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાની જાણ બારડોલી ફાયરને કરતા બારડોલી ફાયરની ટીમની 2 ગાડી દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. બારડોલી મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. 3 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સમગ્ર આગની ઘટનામાં 2 પુરુષ અને 1 મહિલા દાઝી ગયા હતા, જે પૈકી મહિલાની હાલત ગંભીર છે. આ તમામ ઈજાગ્રસ્તોને બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં 2 વ્યક્તિને સામાન્ય ઈજા જણાતા તેમને રજા આપી દેવામાં આવી હતી, જ્યારે 1 મહિલાની સારવાર ચાલી રહી છે. હાલ તો આગનું કારણ અકબંધ છે. આ જ કંપનીમાં છેલ્લા 6 મહિનામાં બીજી વખત આગ લાગવાની ઘટના પામી છે. ગૌતમ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ, બારડોલી.